સુરતના ઓલપાડ તાલુકાના ભાંડુત ગામના વતની અને કોબા પ્રાથમિક શાળાના આચાર્ય ધર્મેન્દ્ર પટેલને રાજ્યના શ્રેષ્ઠ પ્રાથમિક શિક્ષકનું પ્રતિષ્ઠિત ચિત્રકૂટ એવોર્ડ આપવામાં આવ્યું છે। આ સન્માન મહુવા તાલુકાના તલગાજરડા ખાતે પૂજ્ય મોરારી બાપુ દ્વારા રાજ્યના 36 શ્રેષ્ઠ પ્રાથમિક શિક્ષકોને આપવામાં આવ્યું। આ પ્રસંગે તલગાજરડા ખાતે નવનિર્મિત કેન્દ્ર વર્તે શાળાના બિલ્ડિંગનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું। આ કાર્યક્રમમાં શિવકુંજ આશ્રમ અધેવાડાના સંત પૂજ્ય સીતારામ બાપુ, રાજ્યના કૃષિ મંત્રી જીતુ વાઘાણી, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ મહામંત્રી અને અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા। આજે 14 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના દિવસે તલગાજરડા ખાતે એવોર્ડ જે મોટા હસ્તે આપવામાં આવ્યો। ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું અને સમગ્ર જિલ્લામાંથી જ્યારે એક શિક્ષકની પસંદગી થતી હોય છે અને એમાં મારી પસંદગી થઈ છે એ બદલ સંઘનો અને તમામ સભ્યોનો આભાર માનું છું। જય હિન્દ।